વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ. આજે આપણે વાયરમેન ટ્રેડના અંડરગ્રાઉન્ડ કેબલ ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જો આપ આ ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અહીં આપને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ MCQ તેમજ પેપર સોલ્યુશન મળશે. Which is the outer layer of an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલનું બાહ્ય સ્તર કયું છે? રાઇટ આન્સર ઇઝ બી, સર્વિંગ. Which material is used for a metallic sheathing in underground cable? અંડરગ્રાઉન્ડ કેબલમાં મેટાલિક આવરણ માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, લીડ. Which material is used for a arming of underground cable? અંડરગ્રાઉન્ડ કેબલના આર્મિંગ માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ એ, galvanized steel. Which conductor material is used for a underground cable? અંડરગ્રાઉન્ડ કેબલ માટે કઈ વાહક સામગ્રીનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ એ, એલ્યુમિનિયમ. What is the function of arming in an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલમાં આર્મિંગનું શું કાર્ય છે? રાઇટ આન્સર ઇઝ બી, to avoid mechanical injury to cable. કેબલને યાંત્રિક ઈજા ન થાય તે માટે. Why stranded conductor are used in an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલમાં સ્ટ્રેન્ડેડ વાહકનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ A, to provide flexibility. ફ્લેક્સિબિલિટી પૂરી પાડવા માટે. Which is the property of insulating material used in an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલ હેઠળ વપરાતા કેબલમાં વપરાતી ઇન્સ્યુલેટિંગ મટીરિયલનો ગુણધર્મ કયો છે? રાઇટ આન્સર ઇઝ C, high insulation resistance. ઉચ્ચ insulation resistance. Which type of insulation is also known as a empire type? કયા પ્રકારના ઇન્સ્યુલેશનને એમ્પાયર ટાઈપ તરીકે પણ ઓળખવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ C, varnish cambric. What is the drawback of rubber insulation used in an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલમાં રબર ઇન્સ્યુલેશનની ખામી શું છે? રાઇટ આન્સર ઇઝ એ, એબ્ઝોર્બ મોઇસ્ચર. ભેજ શોષી લે છે. What is the advantage of vulcanized Indian rubber? vulcanized Indian rubber નો ફાયદો શું છે? રાઇટ આન્સર ઇઝ ડી, ગ્રેટર મિકેનિકલ સ્ટ્રેન્થ. વધુ યાંત્રિક તાકાત. What is the voltage rating of supertension cable? સુપરટેન્શન કેબલનું વોલ્ટેજ રેટિંગ શું છે? રાઇટ આન્સર ઇઝ બી, 22 kV to 33 kV. What is the voltage rating of extra super voltage cable? એક્સ્ટ્રા સુપર વોલ્ટેજ કેબલનું વોલ્ટેજ રેટિંગ શું છે? રાઇટ આન્સર ઇઝ સી, beyond 132 kV. 132 kV થી ઉપર.
Which is the classification of underground cable according to their insulation system? અંડરગ્રાઉન્ડ કેબલનું વર્ગીકરણ તેમની ઇન્સ્યુલેશન સિસ્ટમ અનુસાર શું છે? રાઇટ આન્સર ઇઝ એ, XLPE cable. What is the full form of MI cable? MI કેબલનું પૂરું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ D, Mineral Insulated Cable. How many core are in a 3.5 core underground cable? અંડરગ્રાઉન્ડ કેબલ હેઠળ 3.5 કોરમાં કેટલા કોર હોય છે? રાઇટ આન્સર ઇઝ A, 4. Which type of cable is used if the operating voltage is greater than 66 kV? જો ઓપરેટિંગ વોલ્ટેજ 66 kV કરતાં વધારે હોય તો કયા પ્રકારનો કેબલ વપરાય છે? રાઇટ આન્સર ઇઝ D, પ્રેશર કેબલ. Which are the type of pressure cable? પ્રેશર કેબલ કયા પ્રકારના હોય છે? રાઇટ આન્સર ઇઝ C, ઓઇલ ફિલ્ડ એન્ડ ગેસ પ્રેશર કેબલ. ઓઇલ ફિલ્ડ અને ગેસ પ્રેશર કેબલ. Which method of laying involves digging a trench in the ground and laying cable of a bedding of sand? કેબલ લેઇંગ મેથડની કઈ પદ્ધતિમાં જમીનમાં ખાઈ ખોદી અને રેતીના થર કરી તેના ઉપર કેબલ પાથરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ D, laying direct in a ground. Which method of cable laying is used inside building and industrial plants? ઇમારતો અને ઔદ્યોગિક પ્લાન્ટની અંદર કેબલ નાખવાની કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ D, laying on rack in the air. What is the name of the cable laying method? કેબલ નાખવાની પદ્ધતિનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ C, laying into ducts. નળીઓમાં મૂકવું. What is the advantage of direct laying of underground cable? અંડરગ્રાઉન્ડ કેબલ સીધા નાખવાનો શું ફાયદો છે? રાઇટ આન્સર ઇઝ D, સિમ્પલ એન્ડ લેસ કોસ્ટલી. સરળ અને ઓછા ખર્ચાળ. Which method of cable laying the cable is protected by sand layer of bricks? કેબલ નાખવાની કઈ પદ્ધતિમાં રેતી ઈંટોના સ્તરથી કેબલ સુરક્ષિત રહે છે? રાઇટ આન્સર ઇઝ A, laying cable direct in the ground. What is the full form of PILC? PILC નું પૂરું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ A, પેપર ઇન્સ્યુલેટેડ lead sheathed cable. What is the name of the underground joint? નીચે આપેલા અંડરગ્રાઉન્ડ કેબલના જોઈન્ટનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ D, straight through sleeve joint.
What is the maximum voltage grade of underground cable straight sleeve joint can be made? અંડરગ્રાઉન્ડ કેબલના મહત્તમ કેટલા વોલ્ટેજ ગ્રેડ સુધી સ્ટ્રેટ સ્લીવ જોઈન્ટ બનાવી શકાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, અપ ટુ 11 kV. What is the use of trifurcating and connection? Trifurcating and connection નો ઉપયોગ શું છે? Right answer is D. To connect underground cable to AB switches. Underground cable ને AB સ્વિચો સાથે કનેક્ટ કરવા. Which is the property of butymins compound used for a hot pouring cable joint? Hot pouring cable joint માટે ઉપયોગમાં લેવાતા બ્યુટીમિન્સ કમ્પાઉન્ડના ગુણધર્મો કયા છે? રાઇટ આન્સર ઇઝ ડી, હાઈ રેઝિસ્ટન્સ ટુ મોઇશ્ચર. મોઇશ્ચર માટે ઉચ્ચ પ્રતિકાર. Which is the common fault likely to occur in an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલમાં થતી સામાન્ય ખામી કઈ છે? Right answer is D, ground fault. Which test is used for locating ground and short circuit fault in an underground cable? અંડરગ્રાઉન્ડ કેબલમાં ગ્રાઉન્ડ અને શોર્ટ સર્કિટ ફોલ્ટ શોધવા માટે કયા ટેસ્ટનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, લૂપ ટેસ્ટ. Which type of cable fault will occurs if the insulation between two conductors is faulty? જો બે કંડક્ટર વચ્ચે ઇન્સ્યુલેશન ખામીયુક્ત હોય તો કયા પ્રકારના કેબલ ફોલ્ટ થશે? રાઇટ આન્સર ઇઝ ડી, શોર્ટ સર્કિટ ફોલ્ટ. Which cable fault is caused due to the flow of current from the core to the lead sheath? કોરથી લેડ શીથમાં કરંટના પ્રવાહને કારણે કયો કેબલ ફોલ્ટ થાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, ગ્રાઉન્ડ ફોલ્ટ. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic is synchronizing of alternator.